પાઠ મારા આગળના વિડીયોમાં વર્ગીકરણ અને તેના પેટા પ્રકારો તમે શીખ્યા અને બીજું સતત આવૃત્તિ વિતરણ અને અસતત આવૃત્તિ વિતરણ શીખ્યા બરાબર. તો આજે આપણે દાખલા શીખવાના છે. આ દાખલો છે જેની રકમ બોર્ડ પર છે. આમાં ગુલાબની સંખ્યા દર્શાવી છે બરાબર અને તેની આવૃત્તિ લખેલી છે. તો ગુલાબની સંખ્યા અનિવારક વર્ગમાં દર્શાવી છે બરાબર. અને શોધવાનું શું છે, આપણે બે વસ્તુ નિવારક આવૃત્તિ વિતરણ બનાવવાનું છે અને તેની મધ્ય કિંમત શોધવાની છે બરાબર. તો હંમેશાની જેમ પહેલા ચાર વસ્તુ તો એની રાખશું જ છે. ચલ x, ચલનો પ્રકાર, r અને મથાળું એટલે કે હેડિંગ બરાબર. તો અહીં ચલ x શું દર્શાવે છે? ગુલાબની સંખ્યા. ચલનો પ્રકાર અસતત ચલ બરાબર. પછી r બરાબર x h minus x l. તો અહીં કન્ફ્યુઝન થાય, x h કોને લેવું અને x l કોને લેવું. તો વર્ગનો એટલે કે વર્ગીકૃત માહિતીનો છેલ્લી ઉર્ધ્વસીમા બિંદુ એ આપણું x h છે અને સૌથી પહેલી અર્ધસીમા એ આપણી x l છે બરાબર. તો અહીં xl શું છે? 99 અને xl છે 10 એટલે કે 89. માહિતીનો વિસ્તાર 89 છે બરાબર. હવે શું આવશે? આપણું મથાળું હેડિંગ મારવાનું. તો અહીંયા હેડિંગ માર્યું કે બગીચામાં ગુલાબની સંખ્યા દર્શાવતું અસતત આવૃત્તિ વિતરણ બરાબર. અહીં લખીશું ગુલાબની સંખ્યા એટલે કે x બરાબર. અહીં કયા વર્ગમાં આપેલી છે? અનિવારક. અને નિવારકમાં તેને ફેરવવાની છે બરાબર. તો અહીં નીચે લખી નાખવાનું નિવારક બરાબર. નિવારક વર્ગ છે બરાબર. આ તેની આવૃત્તિ અને અહીં તેની મધ્ય કિંમત અને બીજું આપ્યું છે મધ્ય કિંમત. અને આવૃત્તિ. આપણે નિવારકમાંથી અનિવારકમાં ફેરવવા માટેનું સૂત્ર એટલે કે અર્ધસીમા અને ઉર્ધ્વસીમાનું સૂત્ર શીખ્યા. એમાં શું કરવાનું હોય છે? આમાં 0.5 પ્લસ કરવાના અને અહીં 0.5 માઇનસ કરવાના, અહીં 0.5 પ્લસ કરવાના બરાબર. જ્યારે વર્ગ લંબાઈ સમાન હોય છે ત્યારે આ 0.5 માઇનસ અને પ્લસ કરવાની પદ્ધતિ બરાબર નીવડે છે. પરંતુ અમુક જગ્યાએ એવી હોય છે જ્યાં 0.5 અને -0.5 ની પદ્ધતિ અનુકૂળ રહેતી નથી, એટલે કે સરખું આવતું નથી આ બરાબર. તો તેના માટે શું કરવાનું? ઉપલા વર્ગની ઉર્ધ્વસીમા અને નીચલા વર્ગની અર્ધસીમા એ બંનેનો સરવાળો કરવાનો. એટલે અહીં 20 + 19 બરાબર. એના ભાગ્યા 2 કરી નાખવાના. 20 + 19 એટલે 19.5 આવશે. 19.5. તો અહીં રિપ્લેસ કરી નાખવાનું. અહીં 20 હતો તેની જગ્યાએ 19.5 અને અહીં 19 હતો તો તેની જગ્યાએ 19.5
બરાબર. તો અહીં 10 છે, અહીં તો અહીં કયા વર્ગ આવશે 9. તો તેમાં શું થશે, અહીં માઈનસ થશે, અહીં કેટલા 9.5. આપણો અહીંનો પહેલો વર્ગ શું બનશે 9.5 થી 19.5. બરાબર. બીજો વર્ગ 19.5 થી 29.5. ત્રીજો વર્ગ 29.5 થી 39.5. 39.5 થી 49.5. કેટલા વર્ગ બનાવે છે 99 સુધી છે. 49.5 થી 59.5. 59.5 થી 69.5. 69.5 થી 79.5. 79.5 થી 89.5. અને છેલ્લું 89.5 થી 99.5. 1 2 3 4 5 6 7 8 થઈ ગયા. બરાબર. હવે તેની આવૃત્તિ, તો આવૃત્તિમાં કોઈ ફેરફાર નહીં થાય, તે જેની છે તેની જે જશે 5 5 10 3 8 5 7 4 અને 3. કુલ કેટલા છે 50. બરાબર. 50. હવે મધ્ય કિંમત, તો મધ્ય કિંમત કઈ રીતે શોધવામાં આવશે? મધ્ય કિંમત એટલે અધસીમા પ્લસ ઉર્ધ્વસીમા ભાગ્યા 2. તે કરવાથી આપણને મધ્ય કિંમત મળશે. એટલે કે 9.5 પ્લસ 19.5 ભાગ્યા 2 એ મધ્ય કિંમત. બે વર્ગ એટલે એક વર્ગની બંને સીમાઓની વચ્ચેની કિંમત શોધવી હોય તે માટેનું સૂત્ર છે અધસીમા પ્લસ ઉર્ધ્વસીમા ભાગ્યા 2. તો આમાં અધસીમા કઈ છે 9.5 અને ઉર્ધ્વસીમા 19.5. 9.5 પ્લસ 19.5 ભાગ્યા 2. તો આની મધ્ય કિંમત આવશે 14.5. હવે જ્યારે વર્ગ લંબાઈ સમાન હોય, બધા જ વર્ગમાં વર્ગ લંબાઈ સમાન હોય ત્યારે શું કરવાનું, એક મધ્ય કિંમત શોધ્યા બાદ જે વર્ગ લંબાઈ છે તેટલું ઉમેરતું જવાનું. તો હવે 10 વર્ગ લંબાઈ છે તો આની તો બીજો થશે 24.5, ત્રીજો થશે 34.5, 44.5, 54.5, 64.5, પછી 74.5, 84.5 અને છેલ્લું 94.5. બરાબર. તો આ રીતે મધ્ય કિંમત શોધાય. અને વર્ગ લંબાઈ એ હંમેશા કઈ રીતે મપાય, તો આ રીતે મપાય. કદી 19.5 માઇનસ 9.5. અમુક વર્ગો એવા હોય છે જેમાંથી આમાંથી આ ભાગ કરતા તેની વર્ગ લંબાઈ બધી જગ્યાએ અલગ અલગ મળતી હોય છે. જ્યારે વર્ગ લંબાઈ અસમાન હોય ત્યારે આ પ્રોબ્લેમ થાય છે. બરાબર. અથવા અન્ય વર્ગ અમુક વર્ગો એવા હોય છે એમાં આ તકલીફ થાય છે. જેથી પહેલા વર્ગની અધસીમાથી બીજા વર્ગની અધસીમામાં કેટલો ફેરફાર છે તે જોતા આપણને ખબર પડી જાય છે. એટલે 19.5 માઇનસ 9.5 એટલે 10 વર્ગ લંબાઈ મળી. અહીં 10 થી 20 10 વર્ગ લંબાઈ મળી, પરંતુ 19 માઇનસ 10 કરતા 9 વર્ગ લંબાઈ મળશે. બરાબર ને? તો ફરક પડે છે. અહીં 10 હોય તો 9 થઈ જાય છે. એટલે હંમેશા ઉપરથી નીચેની તરફ માપવાની. બરાબર. તો આજે આપણે આ દાખલો શીખ્યા જેમાં આપણે અનિવાર્ય આવૃત્તિ વિતરણનું નિવારક આવૃત્તિ વિતરણમાં ફેરવ્યું અને બીજું કે મધ્ય કિંમત શોધી. બરાબર. તો આ વિડીયો પણ આગળના વિડીયોની જેમ ગમ્યો છે તેથી લાઈક કરો અને વધુને વધુ સબસ્ક્રાઇબ કરો જેથી આગળના વિડીયો પણ જોઈ શકો. અને આ દાખલામાં તમને કોઈ કન્ફ્યુઝન હોય તો કોમેન્ટ કરજો. થેન્ક યુ ફ્રેન્ડ્સ.